નમસ્તે વિદ્યાર્થી મિત્રો, ધોરણ 11 વિષય માહિતી વ્યવસ્થા અને સંચાલન, જેમાં પ્રકરણ નંબર 4 માહિતી સંચાર, ઈ કોમર્સ અને આઉટસોર્સિંગ નો આપણે અભ્યાસ કરી રહ્યા છીએ. આજે આપણે ઈ કોમર્સ અમારું કાર્યક્ષેત્ર અને ઈ કોમર્સ ના અમલીકરણ માટે જરૂરી સાધનો વિશે અભ્યાસ કરીશું. તો ઈ કોમર્સ એટલે શું એનો અર્થ જોઈએ. ઈ કોમર્સ એટલે આગળ ઈ છે અને કોમર્સ છે. ઈ એટલે ઇલેક્ટ્રોનિક કોમર્સ, ઇલેક્ટ્રોનિક કોમર્સ. તો ઈ કોમર્સ એટલે ઇલેક્ટ્રોનિક કોમર્સ. વેપારની પ્રક્રિયાઓ જેવી કે ખરીદ, વેચાણ, વિજ્ઞાપન એટલે જાહેરાત, અન્ય ઉત્પાદનો સાથે સરખામણી કરવી, એટલે કે આપણી જે પ્રોડક્ટ હોય એના ફીચર્સની સરખામણી બીજી કોઈ કંપનીના જે કોઈ પણ પેદાશો હોય પ્રોડક્ટ છે એના સાથે સરખામણી કરવી, નાણાકીય ખરીદી એટલે કે પેમેન્ટ વગેરે, ઇલેક્ટ્રોનિક ઉપકરણો, ટીવી, કોમ્પ્યુટર, સ્માર્ટફોન, ટેબ્લેટ તથા તે માટે જરૂરી ઇન્ટરનેટ સુવિધા, બરાબર, ઇન્ટરનેટની સર્વિસ, કોમ્પ્યુટર નેટવર્ક, ઇમેલ સેવા, ઇમેલ દ્વારા જયારે ઉત્પાદકો છે એ પોતાના ઓર્ડર મૂકતા હોય, બરાબર, ઇમેલ સેવા, બેંક, ક્રેડિટ કાર્ડ, ડેબિટ કાર્ડ, નેટ બેંકિંગ જેવા માધ્યમોનો ઉપયોગ કરવામાં આવે છે. તો આખું જે પ્રક્રિયા છે વેપારની સમગ્ર કેવી છે, ઇલેક્ટ્રોનિક માધ્યમોનો ઉપયોગ કરવામાં આવે છે અને એના માટે ઇલેક્ટ્રોનિક સાધનો ઉપકરણોનો ઉપયોગ કરવામાં આવે છે. તો એ સમગ્ર રીતે ઈ કોમર્સ તરીકે ઓળખાય છે. જોઈએ એનું વિસ્તૃત. ઈ કોમર્સ એટલે ઇલેક્ટ્રોનિક કોમર્સ, જેમાં ઇલેક્ટ્રોનિક ઉપકરણો તેમજ માધ્યમોના ઉપયોગ વડે વેપાર કરવામાં આવે છે. આ ઈ કોમર્સમાં વેપારની પ્રક્રિયાઓ જે છે, ખરીદ, વેચાણ, વિજ્ઞાપન, અન્ય ઉત્પાદનો સાથે સરખામણી, નાણાની ફેરબદલી વગેરે ઇલેક્ટ્રોનિક ઉપકરણો વડે થાય છે. આ માટે ઇન્ટરનેટ, કમ્પ્યુટર નેટવર્ક, ઇમેલ સેવા, બેંક ક્રેડિટ કાર્ડ, ડેબિટ કાર્ડ જેવા માધ્યમોનો ઉપયોગ કરવામાં આવે છે. ઈ કોમર્સને કારણે ધંધાકીય એકમો દ્વારા ખરીદ, વેચાણ, માલની ડિલિવરી તથા નાણાંની ચૂકવણી જેવા કાર્યો સરળ બન્યા છે. પરિણામે વસ્તુઓનું ઉત્પાદન ખર્ચ અને વેચાણ વિતરણ ખર્ચ પણ ઓછા થયા છે. ગ્રાહકોને ખરીદી કરવામાં લાગતો સમય અને ખર્ચમાં ઘટાડો થયો છે. આ ઈ કોમર્સના ઘણા ફાયદાઓ છે. ઈ કોમર્સને કારણે પરંપરાગત વ્યવસાયની પદ્ધતિઓની તુલનામાં ખરીદ વેચાણની સમગ્ર પ્રક્રિયા ખૂબ જ સરળ અને ઝડપી બની છે. ઈ કોમર્સની મદદથી કોઈ પણ સમયે અને સ્થળેથી વ્યવસાય કરી શકાય છે. ઇન્ટરનેટના કારણે બજાર પ્રક્રિયા, વહેંચણી, ફોન, ટપાલ, છાપકામ જેવી અનેક પ્રવૃત્તિઓના ખર્ચમાં ઘટાડો થયો છે. ઈ કોમર્સને કારણે માલની ખરીદી કે વેચાણ માટે વેપારીએ લાંબુ અંતર કાપવું પડતું નથી. પરિણામે પરિવહનના સમય અને ખર્ચમાં ઘટાડો થાય છે. ઈ કોમર્સ વધુ સારી અને ફરી ગ્રાહક સેવા પૂરી પાડે છે. ઇન્ટરનેટ દ્વારા માહિતી સંચાલન પ્રક્રિયા ઝડપથી થાય છે. ગ્રાહક સાથે સરળતાથી સંવાદ થતો હોવાથી ઉત્પાદનની કિંમત, માલની ગુણવત્તા તથા અન્ય પ્રશ્નોના ઉકેલ સરળતાથી મેળવી શકાય છે. વસ્તુ સંબંધી સેવા કે મુશ્કેલીનું નિવારણ પણ ઝડપથી શક્ય બન્યું છે. તો ઈ કોમર્સ કાર્યક્ષેત્ર શું છે એના વિશે આપણે અભ્યાસ કરીએ. ઈ કોમર્સમાં સમાવેશ પક્ષ અને તેમાં પૂરી પાડવામાં આવતી પ્રવૃત્તિઓ તથા સેવાઓના આધારે ઈ કોમર્સ સેવાઓનું કાર્યક્ષેત્ર આ પ્રમાણે છે. જે મેં વર્ગીકરણ કરેલું છે એમાં નંબર 1 છે ધંધાકીય ગ્રાહક, એટલે કે બિઝનેસ ટુ કસ્ટમર, B2C, બરાબર, બિઝનેસ ટુ કસ્ટમર. નંબર 2 ધંધાકીય ધંધો, બિઝનેસ ટુ બિઝનેસ, B2B. ત્યાર પછી નંબર 3 છે ગ્રાહક થી ગ્રાહક, કસ્ટમર ટુ કસ્ટમર, C2C. અને નંબર 4 ગ્રાહક થી ધંધો, કસ્ટમર ટુ બિઝનેસ, C2B. તો આ રીતે ચાર એના જે છે કાર્યક્ષેત્ર જે છે એને વહેંચણી કરી નાખવામાં આવેલ છે. દરેક વિશે આપણે અભ્યાસ કરીએ. નંબર 1 ધંધાથી ગ્રાહક, B2C એટલે કે બિઝનેસ ટુ કસ્ટમર. આમાં એક છેડે વેપારી અને બીજા છેડે ગ્રાહક હોય છે. ઇન્ટરનેટ દ્વારા વેબસાઇટના ઉપયોગથી જે વેપારી ગ્રાહકોને તેમના ઉપર
લાયસન્સિંગ વગર સીધું જ વેચાણ ગ્રાહકને કરે છે. ખરીદનાર એક સ્વતંત્ર ગ્રાહક છે. ઓનલાઈન ખરીદી આ વ્યાપારનું ઉત્તમ ઉદાહરણ છે. આ પ્રક્રિયામાં ખરીદ વેચાણ ઝડપથી અને સરળતાથી થતું હોવાથી તે ખૂબ જ પ્રચલિત છે. ફ્લિપકાર્ટ છે, એમેઝોન છે, તો આ બધા આ બધી વેબસાઇટ છે, એના ઉપર જુદા જુદા ઉત્પાદકો પોતાના ઉત્પાદનો જે છે એ વેચાણ માટે મૂકતા હોય છે. વસ્તુના છૂટક વેચાણ ઉપરાંત બી ટુ સી માં ઓનલાઈન બેંકિંગ, પરિવહન સુવિધાઓ જેવી અનેક સેવાઓનો સમાવેશ કરવામાં આવ્યો છે. નેટ બેન્કિંગ છે, પછી રેલવેના ટિકિટના બુકિંગ કરવા હોય, બસના છે, તો એ આપણે એ સેવાઓ જે છે બી ટુ સી પ્રકારની અંદર આપણે પ્રાપ્ત કરી શકીએ છીએ. નંબર બે છે ધંધાથી ધંધો, બી ટુ બી, બિઝનેસ ટુ બિઝનેસ. આ પ્રકારમાં સામેલ બંને પક્ષો ધંધાધારી એકમો કે વ્યવસાયીઓ છે. તો ધંધાધારી અથવા વ્યવસાયી હોય છે. આજના સ્પર્ધાત્મક યુગમાં ધંધાધારી એકમોએ એકબીજા પર અવલંબિત રહેવું પડે છે. બી ટુ બી વ્યાપાર આ અવલંબનને સરળ અને વધુ અસરકારક બનાવે છે. પોતે પુરવઠાકાર, વિતરક કે અન્ય મધ્યસ્થીઓ સાથે ઈ સંબંધની સ્થાપના કરે છે. જો સપ્લાયર હોય અથવા તો ડિસ્ટ્રીબ્યુટર એટલે કે વિતરક હોય અથવા એજન્ટ હોય, એજન્સી ધરાવતો હોય કે ફ્રેન્ચાઇઝી ધરાવતો હોય, બરાબર. તો આ રીતે બિઝનેસ ટુ બિઝનેસ જે છે એ કાર્ય કરતું હોય છે. સામેલ થયેલા વ્યવસાયીઓ વચ્ચે વધુ પારદર્શકતાને કારણે વધુ કાર્યક્ષમતા પ્રાપ્ત કરી શકાય છે. બી ટુ બી ની મદદથી વેપારીઓની સામાન્ય વ્યવસાયિક પ્રવૃત્તિઓ જેવી કે પુરવઠાનું વ્યવસ્થાપન, માલના જથ્થાની યાદીનું વ્યવસ્થાપન, ચૂકવણીનું વ્યવસ્થાપન વગેરેની કાર્યક્ષમતામાં વધારો થાય છે. નંબર ત્રણ છે ગ્રાહક વિગ્રહ, કસ્ટમર ટુ કસ્ટમર, સી ટુ સી. આ પ્રકારની વ્યવસ્થામાં ગ્રાહકથી ગ્રાહકના વ્યાપારની પ્રવૃત્તિઓ જોડાયેલી છે. વેબસાઇટ પર ઇન્ટરનેટનો ઉપયોગ કરતા વેચનારને ખરીદનાર બંને ગ્રાહક બને છે. કોઈ પણ મધ્યસ્થી વિના ગ્રાહકને ખરીદ વેચાણની ઓનલાઈન સુવિધા પ્રાપ્ત થાય છે. આ પ્રકારનું ઉત્તમ ઉદાહરણ રાજીની સાઇટ એટલે કે ઈ ઓપ્શન, ઇલેક્ટ્રોનિક ઓપ્શન છે. જો ગ્રાહકે કોઈ વસ્તુ વેચવી હોય તો તે વસ્તુ હરાજીની સાઇટ પર યાદી સમગ્ર મૂકે છે અને અન્ય વ્યક્તિઓ તેની બોલી લગાવે છે. ઊંચી કિંમત આપનાર જે છે એ વસ્તુની ખરીદી કરે છે. આ ઉપરાંત toilets.com, quicker.com માં વેચનાર ગ્રાહક પોતાની વસ્તુની માહિતી અને વેચાણ કિંમત જાહેર કરે છે અને ખરીદદાર તેની સાથે વાટાઘાટો થયા પછી ખરીદ વેચાણની પ્રક્રિયા થાય છે. તો જે કંઈ પણ વેચનારે આ વેબસાઇટ હોય, toilets.com જે કે quicker.com, જેના ઉપર પોતે જે કંઈ પણ વસ્તુ વેચવા માંગતો હોય તો એનું વિવરણ જે છે, માહિતી છે, બુકિંગ હોય અને જે પોતે જે વેચવા માંગતો હોય એ કિંમત દર્શાવી હોય, કોઈ વ્યક્તિને પસંદ આવે અને ખરીદવું હોય તો એના જે સંપર્ક નંબર આપેલા હોય મોબાઈલ નંબર એનો સંપર્ક કરે અથવા ઈમેલ દ્વારા જાણ કરે, અને જો બંને સંપર્ક થાય તો અહીંયા ખરીદ વેચાણની પ્રક્રિયા થતી હોય છે. તો આ સી ટુ સી કસ્ટમર ટુ કસ્ટમર નું ઉદાહરણ. નંબર ચાર છે ગ્રાહકની ધંધો, સી ટુ બી, કસ્ટમર ટુ બિઝનેસ. આ પ્રકારના ઈ કોમર્સમાં ગ્રાહકને પરવડે તે રીતે અથવા તો નિશ્ચિત ઉત્પાદન કે સેવા માટે ગ્રાહક ચૂકવવા ઈચ્છતો હોય તે કિંમતની વ્યાપક શ્રેણીમાં ઉત્પાદન અને સેવાની પસંદગી મળે છે. આ પ્રકારની સેવાઓ કે ઉત્પાદન કરતા ધંધાકીય એકમો ઉત્પાદન કે સેવા માટે પોતાની વેચાણની શરતો અને કિંમત જણાવે છે. આ પદ્ધતિમાં ભાવ તાલતા થતો સમયગાળો ઘટાડે છે તથા ગ્રાહક અને ધંધાકીય એકમ બંનેની પરિવર્તનશીલતા વધારે છે. આ પ્રક્રિયામાં ગ્રાહક દ્વારા ચૂકવણી નક્કી કરવામાં આવે છે. ઈ કોમર્સની આ ઉપરાંત પણ કેટલીક અન્ય વ્યવસ્થા છે જેમાં સરકારને એક સ્વાયત્ત અસ્તિત્વ માની લઈએ તો નીચે મુજબની વ્યવસ્થા અસ્તિત્વમાં આવે છે, જેમાં એક સરકારથી વ્યવસાય, સરકારથી નાગરિક અને સરકારથી સરકાર. એટલે કે વ્યવસાયીઓ જે છે એ સરકારી વેબસાઇટનો ઉપયોગ કરી શકે, સરકારી માધ્યમોનો ઉપયોગ કરી શકે. સરકારથી નાગરિક અને નાગરિક સેવાઓ જે છે એનો પણ ઓનલાઈન જે છે એ લાભ નાગરિકો જે છે મેળવી શકે અને સરકાર સાથે, સરકારના વિભાગો સાથે ઓનલાઈન પ્રક્રિયા દ્વારા જે છે સેવાઓ પ્રાપ્ત કરી શકે છે. તો આ રીતે ઈ કોમર્સનું કાર્યક્ષેત્ર આપણે જોયું. હવે ઈ કોમર્સના સફળ અમલીકરણ માટે કયા સાધનો છે એ જરૂરી છે એના વિશે માહિતી પ્રાપ્ત કરીએ. કોઈપણ ધંધો શરૂ કરવા માટે પ્રાથમિક
વર્ષમાં ઉપરેક્ત જણાવ્યા પ્રમાણેના સંસાધનોની પણ જરૂર રહે છે, જેમાં નંબર 1 વેબસાઇટ, વેબસાઇટને વિકસાવવી, તેનું સંચાલન કરવું, જાળવણી કરવી અને સંવર્ધિત કરવી. વેબસાઇટમાં વેબ એટલે કે www વર્લ્ડ વાઇડ વેબ, જ્યારે સાઇટ એટલે કે સ્થળ. સાદી ભાષામાં વેબસાઇટ એ વર્લ્ડ વાઇડ વેબ પરનું પેઢીનું સરનામું થશે, એટલે કે www ઉપર કોઈ પણ જે કંપની છે એની વેબસાઇટ જે છે એ નોંધણી કરવામાં આવે, રજીસ્ટર કરવામાં આવે તો એ એનું સ્થળ છે, જેના દ્વારા એ જુદા જુદા દુનિયાની અંદર ક્યાંય પણ બેઠેલી વ્યક્તિ હોય, ગ્રાહક હોય, એના સાથે સીધો સંપર્ક છે, આ વેબસાઇટના સરનામા ઉપરથી જે છે ગ્રાહકો કરી શકે છે. તો ઇકોમર્સ ની અંદર જે ભૌગોલિક સીમાઓ છે એ ખતમ થઈ જાય છે. અલબત્ત વેબસાઇટ એ કોઈ ભૌગોલિક સરનામું નથી, પરંતુ તે પેઢી દ્વારા પૂરી પાડવામાં આવતી તમામ સામગ્રીનું ઓનલાઈન ઉપલબ્ધ હોય એવું સંકલિત સ્વરૂપ હોય છે. પેઢી દર કંપની વિશેની માહિતી હોય, કંપની કેટલા વર્ષથી કાર્યરત છે, કંપની કઈ કઈ વસ્તુઓ બનાવે છે, કઈ કઈ પ્રોડક્ટ્સ બનાવે છે, વેચાણ કરે છે, જુદી જુદી વસ્તુઓના મોડલ શું છે, એના ફીચર્સ શું છે, એટલે કે એની ખાસિયતો શું છે, એ બધી માહિતી એના ઉપર ઉપલબ્ધ હોય છે. એના ડીલરો કંપની સાથે સંકળાયેલા ડીલરો ડિસ્ટ્રીબ્યુટર્સ કોણ છે, કયા કયા શહેરોની અંદર છે, એના ટેલિફોન સરનામા બધી વિગતોમાં દર્શાવેલી હોય છે, એના ઉપરથી ગ્રાહક જે છે સરળતાથી માહિતી પ્રાપ્ત કરી શકે છે. અથવા જો ગ્રાહકને વેબસાઇટ ઉપરથી સીધું જો ઓર્ડર મૂકવો હોય તો તે પણ કરી શકે છે. અને નાના નાની કંપનીના જે કંઈ પણ માધ્યમો છે, બેંક ક્રેડિટ કાર્ડ, ડેબિટ કાર્ડ, નેટ બેન્કિંગના ઉપયોગ કરી અને એ વેબસાઇટનો ઉપયોગ કરી અને જે છે પોતાનો ઓર્ડર મૂકી શકતા હોય છે. તો એક સંકલિત રૂપ જે છે કે જે કંઈ પણ ઉત્પાદકો છે એના વિશેની માહિતી દર્શાવવાનું જે વિકલ્પ છે એ વેબસાઇટ કહેવામાં આવે છે. નંબર 2 ઇન્ટરનેટ જોડાણવાળું કોમ્પ્યુટર. તો ઈ કોમર્સમાં જે વેપારી કે ગ્રાહકો ખરીદ વેચાણ કે અન્ય ધંધાકીય પ્રવૃત્તિઓમાં જોડાય તે માટે તેઓના કોમ્પ્યુટર્સ ઇન્ટરનેટ નેટવર્કથી જોડાયેલા હોવા જોઈએ. કોમ્પ્યુટર હોય, અથવા લેપટોપ હોય, સ્માર્ટફોન હોય કે ટેબલેટ હોય, તો આ જે કંઈ પણ ઉપકરણો છે ઇલેક્ટ્રોનિક્સ એની અંદર ઇન્ટરનેટની સુવિધા હોવી ફરજિયાત છે, જરૂરી છે. જો ઇન્ટરનેટની સુવિધા ના હોય તો જે છે ઈ કોમર્સની પ્રક્રિયા પૂર્ણ થઈ શકે નહીં. નંબર 3 છે ક્રેડિટ કાર્ડ કે ડેબિટ કાર્ડ. આમાં એક વધારે કરી નાખશો આપણે, નેટ બેન્કિંગ છે, પેટીએમ છે, ઈ વોલેટ છે, બરાબર, જે ચુકવણીના માધ્યમો છે. ઈ કોમર્સમાં ખરીદ વેચાણ કરતા વેપારીઓ એકબીજાથી પરિચિત હોતા નથી, આથી બંને વચ્ચેની નાણાકીય લેવડ દેવડના પ્રશ્નો ઉભા થાય છે, બરાબર. ઓનલાઈન જે ખરીદ વેચાણ ધંધામાં ગ્રાહક કે વેપારી સીધા સંપર્કમાં તો આવતા નથી, પરોક્ષ સંપર્કમાં આવતા હોય છે. માટે જે ખરીદ વેચાણ છે એમાં નાણાકીય લેવડ દેવડ ચૂકવણી કઈ રીતે કરવી એના પ્રશ્નો ઉભા થાય છે. ખરીદ કરનાર ખરીદી પહેલા નાણા આપતા જોખમ અનુભવે છે. એવું બની શકે કે જયારે ઓર્ડર પ્લેસ કરવામાં આવે અને નાણા ચૂકવવાની શરતો હોય કે એની ઉપરથી જો એ નાણા ચૂકવી દે શરૂઆતમાં અગાઉથી, અને જો પ્રોડક્ટ મળશે કે નહીં મળે, બરાબર, સમયસર મળશે, અગર તો ખામીવાળી મળશે, આવી બધી જે જોખમો જે છે એનાથી એ પ્રેરાતો હોય છે. જયારે વેચનાર નાણા મળ્યા પહેલા માલ આપતા જોખમ અનુભવે છે, બરાબર. નાણા મળ્યા પહેલા એ વેપારી એવું પણ કરે, હું ત્યારે વેચાણ કરી નાખું તો મને એના નાણા મળશે કે નહીં, મને એની કિંમત પ્રાપ્ત થશે કે નહીં, તો એ જોખમ અનુભવે છે. આ સમસ્યા ક્રેડિટ કાર્ડ કે ડેબિટ કાર્ડ દૂર કરે છે. આ કાર્ડ દ્વારા ચૂકવણી એવી રીતે થાય છે કે ચૂકવણીના આદેશ પછી 7 દિવસ સુધીમાં ચૂકવણી અટકાવી શકાય છે. તો નેટ બેન્કિંગ દ્વારા એ જ સમયે બેંક ટ્રાન્સફર, ડાયરેક્ટ બેંક ટ્રાન્સફર દ્વારા વેપારીના ખાતામાં ગ્રાહક જે છે તે ચૂકવણી કરી શકે છે. અગર તો COD નો ઓપ્શન હોય એટલે કેશ ઓન ડિલિવરી, જો એ ઓપ્શન આપેલો હોય તો ગ્રાહક છે એને વસ્તુ પ્રાપ્ત થાય ઓનલાઈન ઓર્ડર કર્યા પછી, તો એ COD ઉપયોગ દ્વારા જ્યારે એના પાસે પ્રોડક્ટ એના ઘરે પહોંચે ત્યારે એ રોકડમાં નાણાં ચૂકવી શકે છે. તો આ બધી
બધી જે સમસ્યાઓ છે એ આ દ્વારા નિવારી શકાય છે. તો આ આર્ટ્સ પણ ઈ કોમર્સ ના વ્યવહારનું અગત્યનું સાધન છે. તો આજે આપણે ઈ કોમર્સ નો અર્થ, ઈ કોમર્સ નું કાર્યક્ષેત્ર અને